હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે હું તમારા માટે કિટકેટ વોફલની રેસીપી લઈને આવી છું। આ મશીન છે વોફલનું, એ ખાલી ફક્ત 1200 રૂપિયામાં જ આવે છે। એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। સેમ બહાર જેવા જ વોફલ બને છે। બહાર તમને ખબર છે કે કેટલા મોંઘા વોફલ મળે છે। તમે જેવા પણ ફ્લેવરના બનાવવા માંગો એ ફ્લેવર તમે બનાવી શકો છો। તો અહીંયા મેં 1.5 કપ મેંદો લીધો છે। એમાં હું 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર નાખું છું, 1 ટીસ્પૂન બેકિંગ પાવડર અને અડધો ટીસ્પૂન બેકિંગ સોડા નાખું છું, અને પોણો કપથી થોડી વધારે એટલી હું ખાંડ, દળેલી ખાંડ નાખું છું। 2 ટેબલ સ્પૂન કોકો પાવડર છે અને 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે। 1 ટીસ્પૂન વેનીલા એસેન્સ નાખ્યું છે અને 1 કપ દૂધ નાખું છું। દૂધ છે એ મારું રૂમ ટેમ્પરેચર ઉપર છે। આ બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે અને એક કેક કરતાં થોડું થીક એવું બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે। તો બેટર આપણું આવી રીતનું કન્સિસ્ટન્સીમાં જોઈશે। જો દૂધ ઓછું પડે તો થોડું દૂધ હજી તમે નાખી શકો છો। બેટર આપણું તૈયાર છે। સામે અહીંયા મારી પાસે હોમબર્ગનું વોફલ મશીન છે। તમે આ ટાઈપનું કોઈ પણ પ્રેસ્ટીજનું પણ આવે છે એ પણ લઈ શકો છો। એમાં પહેલાં ઘીથી ગ્રીસ કરી લેવાનું છે। મશીનને પહેલાં આપણે ચાલુ કરી અને ગરમ કરી લેવાનું છે, પછી ઘીથી ગ્રીસ કરી અને આવી રીતે વોફલનું બેટર પાડી દેવાનું છે। વોફલનું બેટર આપણે ડાયરેક્ટ વચ્ચે નહીં નાખી શકીએ, અને આપણે આવી રીતે થોડું થોડું બધી જ કિનારો ઉપર એક સરખું પાથરવું પડશે, કેમ કે નહીંતર વોફલ છે એની ડિઝાઇન સરખી નહીં પડે। ક્યાંક લેવલ વધારે ઊંચું થઈ જશે અને ક્યાંક લેવલ અંદર રહી જશે। તો એને પાડવામાં થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે। પોર થઈ જાય એટલે મશીનને બંધ કરી અને 4 મિનિટ સુધી આપણે એને ઉપર નથી લેવાનું, ત્યાં સુધીમાં તો વોફલ બનશે જ નહીં। 4 મિનિટ પછી એક વખત ચેક કરી લેવાનું છે। તો મેક્સિમમ 5 થી 6 મિનિટમાં વોફલ બનીને તૈયાર થઈ જશે। અત્યારે થોડા સોફ્ટ હશે, પણ એને તમે આવી રીતે જાળી ઉપર મૂકી દેશો ને એટલે હવા લાગવાથી એ થોડા ક્રિસ્પી થઈ જશે। તો બહુ જ સરસ, બહુ જ ઇઝી ચોકલેટ વોફલ બનીને તૈયાર થઈ ગયા છે। આપણે આ એક બેચ લઈ લીધો, હવે ફરીથી બીજું બેટર આમાં નાખી દેવાનું છે। તો 5 જ મિનિટમાં બહુ ફટાફટ વોફલ બનીને તૈયાર થઈ જશે। આખા ફેમિલી એકદમ ધરાઈને ખાઈ શકે। એની સાથે આપણે ચોકલેટ સિરપ આવે છે એની ઉપર પોર કરવાનું, તો એની પણ રેસીપી જોઈ લઈએ। તો અહીંયા મેં ડબલ બોઇલિંગ મેથડથી બોઇલ કરવા માટે મૂકી દીધું છે। નીચે મેં 1 ગ્લાસ પાણી નાખ્યું છે તપેલીમાં, એની ઉપર હું કાચનું બાઉલ મૂકું છું। તમે કોઈ પણ સ્ટીલનો કોઈ પણ બાઉલ મૂકી શકો છો, પણ નીચે પાણીને ટચ ન થાય ને એવી રીતના બાઉલ મૂકવાનું છે। એની અંદર મેં 50 ગ્રામ ડાર્ક ચોકલેટને નાઇફથી નાના નાના પીસ કર્યા છે અને 100 ગ્રામ મિલ્ક ચોકલેટ લીધી છે, મિલ્ક કમ્પાઉન્ડ લીધું છે। એની અંદર હું 3 થી 4 ટેબલ સ્પૂન દૂધ નાખું છું અને આ બધું જ આપણે મેલ્ટ કરી લેવાનું છે। તો આવી રીતે વચ્ચે વચ્ચે સ્પૂન ફેરવતી જવાની છે મેલ્ટ થાય ત્યાં સુધી, અને પછી ગેસ બંધ કરી દેવાનો છે। પાણી તો ગરમ જ છે, તો એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે એટલે આપણે આને નીચે ઉતારી લેવાનું છે। તો આપણું ચોકલેટ સિરપ બનીને તૈયાર થઈ ગયું છે। હવે અહીંયા આપણા વોફલ બનીને તૈયાર થઈ ગયા છે। એને તમે કોઈ પણ રીતે તમને મનપસંદ રીતે એને ડેકોરેટ કરી શકો છો। જેને પણ જે વસ્તુ પસંદ હોય, જે ફ્રૂટની સાથે પસંદ હોય, જે સિરપની સાથે પસંદ હોય, એ તમે અહીંયા યુઝ કરી શકો છો। તમારી ક્રિએટિવિટી યુઝ કરી શકો છો। કિટકેટની સાથે પણ ખૂબ જ સરસ લાગે છે। તમે કોઈ પણ ચોકલેટ, ડેરી મિલ્ક છે, કોઈ પણ ચોકલેટ લઈ શકો છો। એને આવી રીતના કટ કરી અને વોફલની ઉપર આવી રીતે ગોઠવી દેવાની છે। એની સાથે ગરમ ગરમ વોફલ હશે તો થોડી મેલ્ટ થઈ જશે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તમે સ્ટ્રોબેરી છે, ગ્રેપ્સ છે, બનાના છે, પાઇનેપલ છે, કોઈ પણ ફ્રૂટની સાથે પણ સવારે નાસ્તામાં પણ આપી શકો છો। અહીંયા મેં વ્હીપ ક્રીમ લીધું છે, તમે એની જગ્યાએ આઈસ્ક્રીમ પણ સ્કૂપ મૂકી શકો છો એની ઉપર, અને આપણે જે ચોકલેટ સિરપ બનાવ્યું એની ઉપર આપણે આવી રીતે પોર કરી દેવાનું છે। આટલી રેસીપીથી 6 વોફલ બનીને તૈયાર થઈ જશે। તમે જો વિચારતા હો કે આ મશીન લઈ શકીએ, એનાથી ઓરિજિનલ વોફલ બનશે કે નહીં, તો બહુ જ સરસ વોફલ બને છે। આ કોઈ સ્પોન્સર વિડીયો નથી, પણ મેં યુઝ કર્યું છે ને મને બહુ જ ગમ્યું છે એટલે હું તમને રેકમેન્ડ કરું છું। એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમે ચેકઆઉટ કરી શકો છો। તો ટેસ્ટી વોફલ તમે પણ બનાવો, એન્જોય કરો। વિડીયો કેવો લાગ્યો લાઈક જરૂરથી કરજો, અને અત્યાર સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ।